विद्यार्थी मित्रों नमस्ते, जय महादेव। तन्ना एजुकेशनल कैम्पस गोंडल आपनु हार्दिक स्वागत करे छे। विद्यार्थी मित्रों आज आप अंग्रेजी पीरियड में स्वाध्यायपोथी में यूनिट सिक्स कूकू इज कॉलिंग आग लखवानु छे। पेज नंबर 36 पर आपणे पहोंच्या छीए, त्यांथी आपणे आगळ लखवानुं छे। जुओ पेज नंबर 36 पर लेट्स लर्न, चालो शीखीए। आपणे थोड़ूक समझवानुं छे, कारण के आपणे अहीं प्रश्नार्थवाळुं वाक्य वेरथी WHERE वेरथी शुरू थतुं प्रश्नार्थवाळुं वाक्य शीखवानुं छे। तो वेर एटले क्या, तो वेरथी प्रश्न पूछाय छे। जो कोईपण वस्तु, व्यक्ति, प्राणी, पक्षी वगैरे क्या स्थान छे, एटले के क्या छे, ए पूछवा माटे अंग्रेजी में वेरथी वाक्य शुरू थाय छे। जो एक्जाम्पल जो, वेर इज प्रिया, वेर एटले क्या, प्रिया क्या छे, तो क्या छे एटले के एनुं स्थान, एनी जग्या क्या छे। प्रिया इज इन ध क्लासरूम, जो अपन जवाब शू मिलो कि प्रिया इज इन ध क्लासरूम, प्रिया वर्गखंड में छे। तो वेरथी प्रश्न पूछाय अने एनो जवाब प्रिया इज इन ध क्लासरूम, प्रिया क्या छे। अपने प्रश्न शू पूछो, वेर इज प्रिया, प्रिया क्या छे, तो जवाब अपने शू मिलो कि प्रिया इज इन ध क्लासरूम। एक्जाम्पल बराबर समझो, जो सामे पेज पर 37 पर वॉट इज ही सी इट डूइंग, एटले वोटथी प्रश्न पूछो छे, पछी एमां ही एनी साथे आवे, सी आवे, ईट आवे अने डूइंग एटले के तो ते शू करी रह्या छे। कोईपण व्यक्ति अथवा प्राणी पक्षी शू करी रह्या छे ए पूछवा माटे वोट शब्दनो उपयोग थाय छे, एटले के वाक्यनी शरूआत में वोट शब्द आवे छे। जो एक्जाम्पल वोट इज ही डूइंग, ते शू करी रह्यो छे, तो शू करी रह्यो छे एटले के ई प्रवृत्ति शू करे छे, एनो जवाब आपणे मळशे। जो ही इज स्लीपिंग, ते ऊँगी रह्यो छे, तो वोटथी प्रश्न पूछे एटले ई शू क्रिया करे छे एनो जवाब मळे, अने वेरथी प्रश्न पूछवाथी ए क्या छे एनु स्थान, एनी जग्या ए आपणने जाणवा मळे छे। तो आ बने एक्जाम्पल उपरथी आपणे नीचे प्रश्नोना जवाब लखवाना छे। हवे जुओ पेलू 29 क्वेश्चन नंबर जो 29 सूचना समझो, लुक एट द पिक्चर, लुक एट जुवु, पिक्चर एट चित्र, चित्र जुवो, एंड एन्सर द क्वेश्चन, अने प्रश्नोना उत्तर आपो। एक्जाम्पल आपने आ पूछे, जुवो वेर इज द गर्ल, वेर एटले क्या, ईज एटले छे, द गर्ल एटले छोकरी, छोकरी क्या छे। तो चित्रमां तमे जुओ छो तो चित्रमां ए छोकरी क्या छे एनु स्थळ, एनी जग्या, एनु स्थान बतायवुं छे। जुओ पेटीमां लिख्युं छे गार्डन, पेटीमां शुं लिख्युं छे गार्डन, GARDEN गार्डन एटले बगीचो, बाग। तो वेर इज द गर्ल, तो तमने जवाब तो मळी गयो कि छोकरी क्या छे, तो पेटी में लिख्यू छे गार्डन। जो हवे आपणे जवाब छोकरी छे एटले शू आवशे, सी आवशे, सी इज इन ध गार्डन, तेणी बगीचामां छे, जवाब मळी गयो। पेटी में तमने लखेलू छे ई क्या छे। हवे बीजू जो, वॉट इज ही डूइंग, હવે ચિત્રમાં તમે જુઓ ને તો એક છોકરો છે, એ શું કરે છે એ આપ્યું છે, જુઓ ઈટિંગ, જુઓ એટલે જમે છે, તો શું કરે છે એ તમને ખબર પડી ગઈ, જમે છે, તો એનો જવાબ આવશે હી ઇઝ ઈટિંગ સ્નેક્સ, એટલે કે સ્નેક એટલે સવારનો નાસ્તો, એ સવારે નાસ્તો કરે છે। તો વિદ્યાર્થી મિત્રો પેટીમાં એનો જવાબ આપેલો છે, એના ઉપરથી તમારે વાક્ય બનાવવાનું છે। જુઓ હવે પહેલું ચિત્ર જુઓ, ઝાડનું ચિત્ર આપ્યું છે, ઝાડની નીચે બિલાડી બેઠી છે। હવે જો પેટીમાં લખ્યું છે અ કેટ,
શું લખ્યું છે? કેટ. બિલાડી ક્યાં છે એ તમને ચિત્ર જોશો એટલે ખબર પડશે. હવે જુઓ પ્રશ્ન શું પૂછો, હુ ઇઝ સિટિંગ અંડર ધ ટ્રી. હુ એટલે કોણ, હુ એટલે વિદ્યાર્થી મિત્રો કોણ, તો ઝાડ નીચે કોણ બેઠું છે એ આ ચિત્ર જોશો એટલે ખબર પડશે કે બિલાડી બેઠી છે. તો એનો જવાબ આપણે લખશું અ કેટ, અ કેટ ઇઝ સિટિંગ એસ આઈ ડબલ ટી આઈ એન જી, અ કેટ ઇઝ સિટિંગ અંડર યુ એન ડી આર, અંડર એટલે નીચે, અંડર ધ ટ્રી, ટ્રી એટલે ઝાડ, ટ્રી એટલે ઝાડ. હવે જો વિદ્યાર્થી મિત્રો ચિત્ર ઉપરથી પ્રશ્નનો જવાબ ચિત્રમાં આપેલું જ છે, ક્યાં છે શું છે એ બધું લખેલું છે. જો હુ ઇઝ સિટિંગ અંડર ધ ટ્રી, ઝાડ નીચે કોણ બેસી રહ્યું છે, તો બિલાડી. હવે આપણને આ પૂછ્યો છે એ કેટ, તો એ કેટ ઇઝ સિટિંગ અંડર ધ ટ્રી. હવે બીજું જુઓ એ ચિત્રમાં તમે જોશો એટલે એક છોકરો છે એનું નામ છે મોહન, જો આપેલું જ છે મોહન ખુરશી ઉપર બેઠો છે. આપણે પ્રશ્ન શું પૂછો, હુ ઇઝ સિટિંગ ઓન ધ ચેયર, ખુરશી ઉપર કોણ બેસી રહ્યો છે. તો ચિત્રમાં આપણને નામ તો આપેલું જ છે એટલે એનો જવાબ લખશું આપણે મોહન, મોહન ઇઝ સિટિંગ ઓન ધ ચેયર. મોહન ખુરશી ઉપર બેસી રહ્યો છે. હજો ત્રીજું ચિત્ર જોશો એટલે સિંહનું ચિત્ર આપ્યું છે. હવે સિંહ ક્યાં છે જુઓ, એ આપણને લખેલું છે ઇન ધ ફોરેસ્ટ, એફ ઓ આર ઈ એસ ટી, ફોરેસ્ટ એટલે જંગલ. તો સિંહ ક્યાં છે તો એનું સ્થાન બતાવી દીધું જંગલમાં. હવે આપણે પ્રશ્ન શું પૂછો, જુઓ વેર ઇઝ ધ લાયન, વેર એટલે ક્યાં, સિંહ ક્યાં છે. તો ચિત્રમાં તમને ખબર પડી ગઈ કે જંગલમાં છે. તો આપણે એનો જવાબ લખીએ ધ લાયન, એલ આઈ ઓ એન, ધ લાયન ઇઝ ઇન ધ ફોરેસ્ટ, એફ ઓ આર ઈ એસ ટી, ફોરેસ્ટ એટલે જંગલ. પ્રશ્ન પૂછો વેર ઇઝ ધ લાયન, સિંહ ક્યાં છે, એનો જવાબ ધ લાયન ઇઝ ઇન ધ ફોરેસ્ટ. તમને એનો જવાબ પેટીમાં આપી દીધેલો છે. જુઓ હવે પેજ નંબર 38 ઉપર ચિત્ર જુઓ, તો એક ટેબલનું ચિત્ર આપ્યું છે અને એ ટેબલ નીચે છોકરો બેઠેલો છે, બરાબર. જો પેટીમાં લખ્યું છે અંડર ધ ટેબલ, ટેબલ નીચે. હવે આપણને પ્રશ્ન પૂછો વેર ઇઝ ધ બોય, છોકરો ક્યાં છે. તો તમને ચિત્રમાં જોઈને ખબર તો પડી ગઈ ટેબલ નીચે બેઠો છે, બરાબર. તો એનું સ્થાન બતાવી દીધું છે, આપણે એનો જવાબ લખીએ ધ બોય ઇઝ અંડર ધ ટેબલ, છોકરો ક્યાં છે, તો કે છોકરો ટેબલ નીચે છે. હવે નંબર 5 જુઓ, બોક્સ પેટીનું ચિત્ર આપેલું છે અને પેટીની અંદર પેન્સિલ મૂકેલી છે. જુઓ એક ઇરેઝર છે અને પેન્સિલ છે. આપણે પ્રશ્ન શું પૂછો, વેર ઇઝ ધ પેન્સિલ, પેન્સિલ ક્યાં છે. તો આપણે જવાબ તો આપી દીધો પેટીમાં ઇન ધ બોક્સ, બરાબર. એટલે જવાબ તો તમને પેટીમાંથી મળી જશે. આપણે જવાબ લખીએ ધ પેન્સિલ, પીઈ એન સી આઈ એલ, ધ પેન્સિલ ઇઝ ઇન ધ બોક્સ, બોક્સ એટલે પેટી, પેન્સિલ પેટીમાં છે. હવે નંબર 6 જુઓ, તો એક છોકરી છે એ સૂતી છે. જુઓ છોકરી સૂતી છે. હવે હુ ઇઝ સ્લીપિંગ,
કોણ સૂઈ રહ્યું છે? તો ચિત્રમાં એનો જવાબ આપ્યો છે ધ ક્વીન, QUEEN, ક્વીન એટલે રાણી, ક્વીન એટલે રાણી. તો રાણી છે એ સૂતી રહી છે. અને આપણે પ્રશ્ન પૂછો હુ ઇઝ સ્લીપિંગ, કોણ સૂઈ રહ્યું છે? તો એનો જવાબ આવશે ધ ક્વીન, QUEEN, ધ ક્વીન ઇઝ સ્લીપિંગ, SLEEPING, રાણી સૂઈ રહી છે, બરાબર. હવે નંબર જો 7, એક છોકરો ચિત્રમાં આપ્યો છે. એ છોકરો શું કરે છે? તો કે ફૂટબોલની રમત રમે છે અને દડાને લાત મારે છે. લાત મારવા માટે આપણે અંગ્રેજી શબ્દ આવી ગયો કિકિંગ. તો વોટ ઇઝ હી ડુઈંગ, તે શું કરી રહ્યો છે, બરાબર. તો ચિત્રમાં જવાબ આપેલો છે હી શબ્દ શું કામ આવ્યો? કારણ કે છોકરો છે એટલે હી ઇઝ કિકિંગ, KICKING, અ બોલ, તે દડાને લાત મારી રહ્યો છે, એ બતાવ્યું છે. પેટીમાં જુઓ. હવે નંબર 8 જુઓ. એક પ્રાણી છે એ સૂઈ રહ્યું છે. હવે આપણે પ્રાણી કયું છે એ પ્રશ્ન નથી પૂછ્યો, પણ વોટ ઇઝ હી ડુઈંગ, તે શું કરી રહ્યો છે. તો ચિત્રમાં આપણને બતાવ્યું છે એ સૂતું છે, બરાબર, એટલે સ્લીપિંગ. તો એનો જવાબ આપશે આપણે ઇટ ઇઝ, ઇટ ઇઝ સ્લીપિંગ, SLEEPING, તે સૂઈ રહ્યું છે, બરાબર. ચિત્રમાં આપણને એવું બતાવ્યું છે. હવે જુઓ નંબર 9. હવે નદીનું ચિત્ર છે કે તળાવનું ચિત્ર છે, બરાબર. એમાં એક છોકરો તરે છે. નીચે પેટીમાં લખ્યું છે જો સ્વિમિંગ, ટુ સ્વિમ એટલે તરવું, સ્વિમિંગ એટલે તરી રહ્યો છે. વોટ ઇઝ હી ડુઈંગ, તે શું કરી રહ્યો છે. આપણને જવાબ તો ચિત્રમાં આપ્યો છે શું કરે છે, એનો જવાબ લખીએ હી ઇઝ સ્વિમિંગ, SWIMMING, સ્વિમિંગ એટલે તરી રહ્યો છે. વોટ ઇઝ હી ડુઈંગ, તે શું કરી રહ્યો છે. જવાબ એનો હી ઇઝ સ્વિમિંગ, તે તરી રહ્યો છે. વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે ચિત્ર ઉપરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. વ્યવસ્થિત સારા અક્ષરથી, બે સ્પેલિંગ વચ્ચે જગ્યા અને શબ્દ સ્પેલિંગ બેસાડીને લખજો. વ્યવસ્થિત સારા અક્ષર કરજો. જય મામાદેવ.